નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત ન્યૂઝ યુટ્યુબ ચેનલમાં। મિત્રો, આજના વિડીયોમાં હવામાન વિભાગ દ્વારા આગામી 5 દિવસ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને આજે કેટલાક જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરી છે તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો। તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે। રાજ્યમાં ધીરે ધીરે ભેજનું પ્રમાણ ઘટતા વાતાવરણ શુષ્ક બની રહ્યું છે। આ સાથે વહેલી સવારે અને રાતે ઠંડક લાગે છે તો બપોરે ધોમધોથાક તાપ પડી રહ્યો છે। ત્યારે અમદાવાદ કેન્દ્રના હવામાન વિભાગે આગામી 6 દિવસો માટે ગુજરાતનું હવામાન કેવું રહેશે તે અંગે આગાહી કરી છે। તો તેમણે એમ પણ જણાવ્યું છે કે ચોમાસું ગુજરાતમાંથી વિદાય લઈ રહ્યું છે, તે હવે રાજ્યમાં 2 દિવસનું જ મહેમાન છે। અમદાવાદ કેન્દ્રના હવામાન વિભાગના ડાયરેક્ટર ડૉક્ટર મનોરમા મોહંતીએ આગામી 6 દિવસના રાજ્યના હવામાન અંગેની આગાહી કરી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે ગુજરાતમાં આગામી 7 દિવસનું વાતાવરણ શુષ્ક રહેશે। હાલ વરસાદ થવાની કોઈ શક્યતા નથી। મહત્તમ અને લઘુત્તમ તાપમાનમાં મોટો ફેરફાર નહીં થાય। આ સાથે મનોરમા મોહંતીએ વધુ માહિતી આપતા જણાવ્યું છે કે ગુજરાતના કેટલાક ભાગોમાંથી વરસાદે વિદાય લીધી છે। આગામી 2 દિવસમાં આખા ગુજરાતમાંથી ચોમાસાની વિદાય થવાની શક્યતા છે। તેમણે હવામાન અંગેની આગાહી કરતાં એમ પણ જણાવ્યું છે કે આગામી 6 દિવસ કોઈક જગ્યાએ 1-8 ડિગ્રી તાપમાન વધી શકે છે, પરંતુ ગુજરાતમાં વરસાદની શક્યતા નથી। આ સાથે ટેમ્પરેચરમાં પણ કોઈ મોટો ફેરફાર નહીં થાય। આ સાથે તેમણે જણાવ્યું કે મોટા ભાગે વરસાદને કારણે ચોમાસામાં તાપમાન થોડું ઓછું રહેશે, પરંતુ ઓક્ટોબરમાં વાદળો ઠંડા નથી અને સૂર્યપ્રકાશ આવે છે, એટલે દિવસનું તાપમાન 1-8 ડિગ્રી વધી શકે છે। રાજ્યમાં ભેજનું પ્રમાણ ઓછું થવાને કારણે સવારે આપણને અચાનક ગરમી વધતી હોય તેવો અનુભવ થશે અને રાત્રે ઠંડી ઘટવાનો અનુભવ થશે। આ સાથે તેમણે એમ પણ કહ્યું કે મંથલી પ્રિડિક્શનમાં જોવા મળ્યું છે કે હાલનું સવાર અને મેક્સિમમ ટેમ્પરેચર અને રાતનું ટેમ્પરેચર એટલે કે મિનિમમ ટેમ્પરેચર નોર્મલથી અબાવ નોર્મલ રહેવાની શક્યતા છે। રાજ્યના કેટલાક ભાગોમાંથી વરસાદે વિદાય લઈ રહ્યો છે, ત્યારે ગુજરાતના હવામાનમાંથી ભેજનું પ્રમાણ પણ ઓછું થઈ રહ્યું છે। જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે।